ઘરમાં જ મળી રહે તેવી સામગ્રીઓથી આજે આપણે એવો મસાલા રોટલો બનાવીશું જે શરદી કફ ઉધરસમાં તો ખાઈ જ શકાય, પરંતુ પ્રસૂતિ બાદ પણ લેડીઝને આપી શકાય તેવો રોટલો છે. વજન પણ ઉતારવામાં લઈ શકાય, ડાયાબિટીસના પેશન્ટને આપી શકાય અને જ્યારે શાક કે દાળ ભાત ખાવાની ઈચ્છા ન હોય ત્યારે પણ આ રોટલો તમે દહીં વગર માત્ર ચા કે છાશ સાથે ખાઈ શકો તેવો ટેસ્ટી બને છે. તો આજની વેરાયટી સ્કીપ કર્યા વગર જોજો, ઘણી નાની મોટી ટિપ્સ આજની રેસીપીમાં શેર થશે. તો સરળ રીતે રોટલો બનાવવાની શરૂઆત કરીએ. તો જેમના માટે આજે આપણે અહીંયા બાજરાના 2 મીડિયમ સાઇઝના રોટલા તૈયાર કરીશું. તો જેમના માટે 1 કપ જેટલો મેં બાજરાનો લોટ લીધો છે. અહીંયા મેં અડધા કપ બરાબર લીધો છે, તો 2 વાર હું લોટ ઉમેરીશ જેથી 1 કપ બરાબર થઈ જશે. અને ગ્રામમાં જોઈએ તો લગભગ 250 ગ્રામ જેટલો આ લોટ હશે. હવે આપણે એક પેસ્ટ તૈયાર કરવા માટે ખાંડણી લીધી છે. અધકચરી પેસ્ટ તૈયાર કરવા માટે બાકી મિક્સર જાર પણ લઈ શકો છો. 1 ચમચી જેટલા આદુના ટુકડા. હા, મને ઘણા બધા લોકો પૂછે છે કે તમારું આદુ એકદમ ગુલાબી કલર ઉપર હોય છે, જેનું કારણ છે કે હું આદુને ફ્રીઝમાં ટુકડા કરીને સ્ટોર કરું છું જેથી મારો ટાઈમ બચી જાય, તો એટલા માટે કલર ચેન્જ થઈ જાય છે. અને 2 નંગ જેટલા મરચાંના ટુકડા ઉમેરી દઈશું. સાથે અડધી ચમચી જેટલા મરી ઉમેરી દઈશું, જેને તીખા કહીએ, જેથી આપણી શરદી કફ ઉધરસમાં ઘણા બધા ફાયદા થાય. હવે આપણે અધકચરી પેસ્ટ તૈયાર કરી લઈશું. આ રીતે પેસ્ટ તૈયાર કરીને બાજરાનો જે રોટલો તૈયાર કરીએ તેમાં ઉમેરવાથી ટેસ્ટ પણ સારો આવશે અને કફ શરદી ઉધરસ માટે પણ બેનિફિટ રહેશે. અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગશે. તમને થેપલા અને ઢેબરાનો ટેસ્ટ ભૂલી જાઓ તેવો લાગશે. આ રીતે પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તો લોટમાં આપણે ઉમેરી દઈશું. હવે આપણે અહીંયા લગભગ 4 થી 5 ચમચી જેટલી સૂકી મેથી ઉમેરશું. તમારી પાસે ફ્રેશ મેથી હોય તો ફ્રેશ મેથી પણ ઉમેરી શકાય. અને અડધી નાની ચમચી જેટલા અજમા ઉમેરી દઈશું. અજમા પણ ખૂબ જ ફાયદા કરનાર હોય છે. અને સાથે અડધી નાની ચમચી જેટલો ફુદીના પાવડર. તમારી પાસે ફ્રેશ ફુદીનાના પત્તા હોય તો પણ લઈ શકો છો. અને ફ્રેશ ફુદીનો અથવા ડ્રાય ફુદીનો ના હોય તો હર ઘરમાં તુલસીનો છોડ તો હોય જ છે, તો તુલસી પત્તા 8-10 જેટલા લઈ નાના નાના તમારે સમારી લેવાના અને પછી તમારે લેવા ઉપયોગમાં. એ પણ ખૂબ જ ફાયદા કરનાર હોય છે. હવે ઓપ્શન તમારી પાસે રહેશે. સાથે 1/4 ટીસ્પૂન જેટલું નમક ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું. અડધી નાની ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું અને ચપટીક જેટલી હિંગ ઉમેરીશું. સાથે મોણ માટે 1 ચમચી જેટલું દેશી ઘી ઉમેરીશું. આ બધી જ વસ્તુઓ તમને શરદી કફ ઉધરસમાં અને ટેસ્ટફુલ રોટલો બનાવવામાં મદદરૂપ થશે. તો એ જ રીતે મેં ઉપયોગમાં લીધી છે. હવે આ બધી જ વસ્તુ એકવાર મિક્સ કરી દઈશું જેથી લોટમાં બધી જ વસ્તુ મિક્સ થઈ જાય. અને હવે આપણે જરૂર લાગે તેમ થોડું થોડું આપણે પાણી ઉમેરશું અને જેવો રોટલીનો લોટ હોય ને તેવો લોટ તૈયાર કરીશું. પહેલાં એકદમ સ્મૂધ લોટ તૈયાર નથી કરવાનો. પહેલાં રોટલીનો લોટ હોય ને તેવો કડક લોટ તૈયાર કરવાનો. વધારે ભાખરીના લોટ જેટલો કડક નહીં, પણ રોટલીના લોટ જેટલો કડક બાંધવાનો. આ રીતે જો ત્યારે લોટ મેં તૈયાર કર્યો છે ને તે થોડો કડક છે અને પરિણામે આ લોટમાં ક્રેક દેખાય છે. જો અત્યારે તિરાડ છે, લોટ સ્મૂધ નથી. તો આ રોટલામાંથી રોટલો સારો નહીં બને. તો રોટલો સારો બને તેના માટે હવે સ્મૂધ લોટ તૈયાર કરવાનો છે. તો થોડું થોડું હાથમાં પાણી લેતું જવાનું અને આ રીતે હથેળીના પાછલા ભાગથી આગળની તરફ લોટને આ રીતે આપણે મસળતા જશું. આ રીતે લોટને ત્યાં સુધી મસળવાનો છે જ્યાં સુધી લોટમાં ક્રેક બધા જતા રહે અને લોટ એકદમ સ્મૂધ તૈયાર થઈ જાય. પહેલાં લોટને કડક બાંધવાનો અને પછી જરૂર લાગે તેમ હાથને માત્ર ભીનો કરતો જવાનો અને લોટને સ્મૂધ કરતો જવાનો. વધારે પાણી ઉપયોગમાં નથી લેવાનું, નહીં તો લોટ ઢીલો થઈ જશે. તો તમે જોઈ શકો છો કે અત્યારે મેં લોટને એકદમ સ્મૂધ કન્સિસ્ટન્સીવાળો તૈયાર કરી લીધો છે. અત્યારે ક્રેક બિલકુલ નથી. જો સ્મૂધ લોટ છે અને તિરાડ વગરનો આપણો લોટ તૈયાર છે. તો હવે આ લોટમાંથી આપણે રોટલા બનાવીશું તો રોટલા એકદમ ફરસા તૈયાર થશે અને ખાવામાં સ્મૂધ તૈયાર થશે. તો હવે આ લોટમાંથી 2 ભાગ કરી લેશું, કારણ કે મીડિયમ સાઇઝના 2 રોટલા તૈયાર કરીશું. તો આપણે પાટલી લેશું અને પાટલી ઉપર આ રીતે બટર પેપર ફેલાવીશું. અને બટર પેપર ના હોય તો પ્લાસ્ટિકની કોથળી પણ લઈ શકો છો.
જો કે તમે હાથથી થાબડીને રોટલો તૈયાર કરી શકો છો, પણ આજની જનરેશનને હાથથી થાબડીને રોટલો બનાવતા નથી ફાવતું હોતું. તો મેં અહીંયા સરળ ટિપ્સ આપી છે કે આ રીતે તમારે હવે કાગળ ઉપર તમારો રોટલાનું બેઝ પાથરી અને જરૂર લાગે તેમ હાથને થોડો થોડો પાણીથી ભીનો કરતો જવાનું અને આગળની તરફ દબાવતું જવાનું, તો રોટલાનો શેપ તૈયાર થઈ જશે. આ રોટલો આપણે જનરલી ભાખરીની સાઇઝ હોય ને તેટલી થિકનેસવાળો આપણે તૈયાર કરીશું. બહુ વધારે જાડો પણ નહીં અને બહુ વધારે પાતળો પણ નહીં. જો આ રીતે રોટલો બનાવવો સરળ પણ રહેશે અને બિગિનર્સ પણ રોટલો બનાવી શકે એટલી સરળ રીતે મેં તમને બતાવેલો છે. જો કે તમે થાબડીને બનાવી શકો છો, ટીપીને બનાવી શકો છો અથવા આ રીતે પણ બનાવી શકો છો. ચોઈસ તમારી પાસે છે. તો આ રોટલાની થિકનેસ અને સાઇઝ તમે જોઈ શકો છો. હવે આપણે શેકવા માટે લઈ લેશું અને અહીંયા હું માટીનો તવો ગરમ કરું છું. જ્યારે પણ રોટલાને શેકો ત્યારે માટીનો તવો જ વધારે પ્રિફર કરવાનો, કારણ કે માટીના તવામાં રોટલો શેકાશે તો ખૂબ જ ટેસ્ટફુલ બનશે. અને હા, તવાને એકદમ હાઈ ગરમ કરવાનો અને ગેસની ફ્લેમ પણ હાઈ રાખવાની. હવે આ રીતે આપણો રોટલો છે તેને આપણે તવા ઉપર મૂકી દઈશું અને કાગળને ઉપરથી લઈ લેશું અને આ રોટલાને હાઈ ગેસની ફ્લેમ પર કૂક કરીશું જ્યાં સુધી બંને સાઈડ ગોલ્ડન કલર ના થઈ જાય ત્યાં સુધી. જો ધીમા ગેસની ફ્લેમ પર તમે રોટલાને શેકશો ને તો રોટલામાં તિરાડ આવી જશે અને પરિણામે રોટલો સોફ્ટ થવાની જગ્યાએ વધારે કડક થઈ જશે. તો રોટલો ઘણીવાર ચાવવામાં પણ મજા નહીં આવે, ચવડ જેવો થઈ જશે. તો આ રીતે ગેસની ફ્લેમ રાખી અને રોટલો તૈયાર કરવાથી પરફેક્ટ રોટલો તૈયાર થશે. હવે બંને સાઈડ આ રીતે ફેરવતા જશું અને તવા ઉપર રોટલાને શેકીશું. જો તમે જોઈ શકો છો કે રોટલો અત્યારે ફૂલીને દડા જેવો થઈ ગયો છે. તો હવે આપણે રોટલાને શેકાઈ ગયો છે તો નીચે લઈ લેશું અને તે જ રીતે આપણે જે બીજો રોટલો તૈયાર કર્યો છે ને તે પણ શેકવા માટે તવા પર રાખી દેશું. આપણો રોટલો છે તે ફૂલીને દડા જેવો થયો છે અને એકદમ ખાવામાં રૂ જેવો પોચો તૈયાર થયો છે. ઉપરથી કદાચ તમને ક્રિસ્પી દેખાતો હશે કારણ કે આપણે જે રીતે બેઝ તૈયાર કર્યું હતું ને તો ઉપરથી થોડો ક્રિસ્પી, અંદરથી ખાવામાં મુલાયમ તેવો આપણો આ રીતે 2 પડવાળો રોટલો તૈયાર થઈ ગયો છે. જો ઉપરનું આખું પડ અલગ થઈ જાય છે, આટલો પરફેક્ટ રોટલો તૈયાર થયો છે. તો ઉપરથી બટર લગાવી દેશું. જો તમને કફ, શરદી, ઉધરસ હોય અથવા તો પ્રસૂતિ બાદ કોઈ પણ લેડીઝને રોટલો આપવામાં આવે તો ઘી કરતાં વધારે બટર લગાવીને આપવો બેસ્ટ રહેશે. તો મેં અહીંયા બટર યુઝ કરેલું છે. તમે આ રેસીપી ટ્રાય કરો તો ટેસ્ટ કેવો લાગ્યો કોમેન્ટમાં ફીડબેક જરૂર આપજો. ફરી મળીશું એક નવી જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.